साधे सारे गरे ससा सारे गरे ससा पम गरे सारे गरे ससा મહેલોથી પણ વધુ સુખ છે નાથ તમારી પાસે જી રહેવું છે હરેક ભવમાં નાથ તમારી સાથ જી વચન આપો નહીં છોડો નાથ અમારો હાથ જી ઓ પ્યારા નાથજી ઓ પ્યારા નાથજી બનો મારા સારથી ઓ પ્યારા નાથજી ઓ પ્યારા નાથજી ઓ પ્યારા નાથજી બનો મારા સારથી ઓ પ્યારા નાથજી सारे रे सारे गा मा गा रे सा सारे रे सारे सारे गा मा गा रे सा प मा गा मा पा सा मा गा रे गा मा धा प मा गा मा पा અહીંયા આવ્યા પછી એમ થયું કે નહીં રસિકભાઈ અમારું જીવન સફળ કર્યું અમે આ જે કાર્યમાં આવ્યા છીએ મારો મિત્ર ક્યાં ગયા સંજયભાઈ જે પોતે મરાઠી છે મારો દીકરા સમાન છે પણ એનું મિલ છે જે રસિકભાઈનું કામ છે એણે પણ અહીં આવીને અષ્ટમ નો આ પ્રયાણ હું તો નથી રહી શકતો પણ એને 3 દિવસનો ઉપવાસ અને હું એની સતત સાથે રહ્યો છું કે મેં નથી કર્યો પણ એને જે પણ કામ છે એ એની સાથે હું રહ્યો છું અને આ બધું જ ખરેખર રસિકભાઈ તમે અને મારા શ્રીઓને અમે અર્પણ કરીએ છીએ અમારો આ સમય અમને આખી જિંદગી ભર યાદ રહેશે મારે જણા હજી મહારાષ્ટ્ર નહીં આજ રસિકભાઈ જે આમંત્રણ કે માન દેને એડા આવ્યા અઠમ તક ક્યાં પડિયાના રીતસર પ્રોસીજર પૂછ્યા 4 જણે કે મુકે હકડા કે રીત ચોદા કે કડા મુજી મિસ્ટેક નથી એટલે બહુ ઊંચા ભાવ ચોવાથી કે મુકે પાણી કી વાપરે જો પહેલા દેવ દર્શન કરે યા પાણી કટલે વગે વાપરે જો બડે હકડા હકડી રીત પૂછ્યા મુકે ને ઓન કોઠિયા ઈ અઠમ જલ્યા એટલે આવો અકડી વિનંતી આજ મળી કે કહીયા તો કે આજ 2 સેકન્ડ લા ઊભા થયું અને આજે હું ખરેખર ગર્વ અનુભવું છું કે મારા ભાંડુપના શ્રી રસિકભાઈ મારા ભાંડુપના શ્રી દમયંતીબેન અને દમયંતીબેન ની આંખોમાં હું અત્યારે જોઈ રહ્યો છું જ્યારે અહીંયા મારી સમક્ષ આવ્યા હતા એમની આંખોમાં જે હર્ષના આંસુ છે અને એમની આંખો લાલ થવા આવી છે ધન્ય છે અને આખા પરિવાર ખરેખર રસિકભાઈને હું નમ્ર ભાવે ભલે સમવડિયા છીએ અમે લોકો ખરેખર નતમસ્તક આખા નવલબેન લીલાધર માણેકછેડા પરિવારને નમન કરું છું અને માતુશ્રી નવલબેન ખરેખર આપ ભાગ્યશાળી છો અને આવા પુત્ર રત્નને જન્મ આપી અને ખરેખર જીવનનો જે અનમોલ અવસર આપને અહીંયા જે મળ્યો છે રસિકભાઈએ ખરેખર રસિકભાઈનું પુણ્ય આટલું પ્રબળ પુણ્ય જાગ્યું અને આ પુણ્યની અનુભવતા કરવા માટે અમે અહીંયા સંકેશ્વરી આવ્યા ભાગ્યશાળીઓ અને જોજો તો ખરા આ રસિકભાઈનો પુણ્ય એમનો પુણ્યની અનુભવતા કરવામાં અમારો પુણ્ય આ રસિકભાઈ જગાડી નાખ્યો અને હજી એમનો બહુમાન કરવાનો અમે તો હજી પાછળ છીએ એનાથી પહેલા અમને અહીંયા સંભાળવામાં આવ્યા આ રસિકભાઈ ખરેખર આ દેવલાલી સંઘના અમારા અંગ છે અને ખરેખર આ લાભાર્થી પરિવાર દેવલાલીમાં પોતાની દાન ગંગા વગડાવી અને દેવલાલી સંઘનો એક બામણાઈ ગામનો અલગ મોભો છે એ મોભો આ રસિકભાઈએ પણ જાળવી રાખ્યો છે આ બામણાઈ ગામનો એ અમારું સૌભાગ્ય છે magare sagare sane tapagane sa
સગડું તને સોંપી દીધું પાર્શ્વનાથ ભગવાન રે સગડું તને સોંપી દીધું પાર્શ્વનાથ ભગવાન રે ओ वीर मेरे तेरा प्यार रहे तेरी लाडली बन बन जीती रहूं एक डोर से बांधी है खुशियां तेरी खुशियां दिल विच खिलती रहे बार बार दिन ये आए बार बार दिल ये गाए तू जिए हजारों साल ये हमारी आरज़ू हैप्पी बर्थडे टू यू બધા એક સાથે हैप्पी बर्थडे टू यू मीठा मधु ने मीठा मैं हुलार लो मीठा मधु ने मीठा मैं हुलार लो एके मीठी ते मोरे मात रे हे जननी जोड़ सखी नहीं जड़े रे लो हे जननी जोड़ सखी नहीं जड़े रे लो बन के तेरा साया मैं तुझको थाम लो उठ के रब से पहले मैं तेरा नाम लो रखूं तुझे पलकों तले पूजा करूं तेरी तेरी सिवा तू ही बता क्या जिंदगी मेरी पापा तो मेरे भगवान है पापा से मेरी पहचान है रोमे रोमे हर्ष ने पृथ्वी करावे छे साथ नाथी यातने शुद्धि करावे छे आगमन तारू आगमन आगमन तारू आगमन आगमन तारू आगमन आगमन तारू आगमन हो तमे उत्सव આજે મંડાવો તમે ઉત્સવ આજે મંડાવો મંગલ ગીતો ગાવો આજે શરણાઈ ઢોલે વગાડો મંગલ ગીતો ગાવો આજે શરણાઈ ઢોલે વગાડો મારા તપસ્યા આવ્યા આજે મારા તપસ્યા આવ્યા આજે જય જયનાથ ગજાવો ભાઈ अपनी धूम मचावो जय जयनाथ गजावो भाई अपनी धूम मचावो मोती में राणा चौक में आव्या तपस्वी हैया हर्षित थाय आव्या तपस्वी मोती में राणा चौक में आव्या तपस्वी हैया हर्षित थाय आव्या तपस्वी आव्या तपस्वी તમે આંગણ આજે સજાવો તમે આંગણ આજે સજાવો આસો પાલવના તોરણ બંધાવો શાસન દેવી વધાવો હે આસો પાલવના તોરણ બંધાવો શાસન દેવી વધાવો આજે અવસર રૂડો આવ્યો આજે અવસર રૂડો આવ્યો મનના મનોરથ પૂરા થાતા તપસ્વી મન હરખાયો हे मन ना मनोरथ पूरा थाता तपस्वी मन हर खायो मोती में राणा चौक में आव्या तपस्वी हैया हर्षित थाय आव्या तपस्वी मोती में राणा चौक में आव्या तपस्वी हैया हर्षित
આવે કે નહીં? અને આ અઠમ હોય, અઠમમાં જે કામ હોય, જે બધું હોય, એના માટે જે પણ સાથ દીધો હોય એના માટે એકવાર જય. તો મને એકવાર આવું હતું કે જરાક દિલથી થાય ને કે હા. તો હવે મારી જે વાત હતી એનો હું બોલવા જાઉં છું અને આ મારી વાત હતી કે અહીંયા આવો, હાલારીવાડીમાં આવો, અઠમ કરાવો. અને એવી વાત છે ને, એ